તો પીએમ મોદી આજે નવા મતદાતા યુવા સંમેલનને સંબોધશે. આજે વર્ચ્યુઅલ માધ્યમથી પીએમ સંબોધન કરશે. સિલ્વર ઓક યુનિવર્સિટીને મુખ્યમંત્રી વિદ્યાર્થીઓ સાથે રહી અને નિહાળશે. સીઆર પાટીલ અલગ અલગ સ્થળે હાજર રહેશે. પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી તેમજ પ્રદેશના હોદ્દેદારો પણ અલગ અલગ સ્થળે ઉપસ્થિત રહેશે. શક્તિપીઠ અંબાજીમાં મા અંબાનો પ્રાગટ્યોત્સવ ઉજવાશે. મા અંબાના પોષ સુદ પૂર્ણિમાએ પ્રગટ થયા હોવાથી માન્યતા પ્રવર્તે છે, ત્યારે અંબાજીમાં પોષી પૂનમને લઈને ખાસ તૈયારીઓ કરાઈ છે. અંબાજી ધામમાં બે દિવસ મહાશક્તિ યજ્ઞ, શાપાજીના અન્નકૂટ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. સાથે મા અંબાની વિશાળ શોભાયાત્રા પણ નીકળશે. હાથી ઘોડા ડીજે સાથે શોભાયાત્રામાં 35 ટેબલો જોડાશે. શહેરમાં પરિભ્રમણ બાદ મંદિરે પરત ફરી સુવર્ણ શિખર પર ધ્વજા ચડાવવામાં આવશે. હાલ મંદિરમાં પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. ઠેર ઠેર ફૂલોનો શણગાર, રંગોળી કરાઈ છે. હવન કુંડ તૈયાર કરાયા છે. સાથે જ પ્રાગટ્યોત્સવની નિમિત્તે 2100 કિલો સુખડીના પ્રસાદનું વિતરણ કરાશે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ છેલ્લા 30 વર્ષથી પોષી પૂનમને માતાજીના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવે છે. આ દિવસે મોટા પ્રમાણમાં સુખડીનું વિતરણ કરવામાં આવતું હોવાથી શાકંભરી પૂનમના નામે પણ ઓળખાય છે. પ્રસાદ બનવાની પૂર્ણતાની આરે છે. 2100 કિલો પ્રસાદ બનાવવામાં આવે છે. એમાં આપણે 42 ડબ્બા શુદ્ધ ઘી વાપરવામાં આવ્યું છે. સવારે 7 વાગે ગબ્બરથી જ્યોત લાવીને મંદિરની અંદર જ્યોતથી જ્યોત મિલાવીને શક્તિ દ્વારે અમે ભવ્ય આરતીનું આયોજન પણ કરેલ છે. અને પછી નગરમાં મા હાથી ઉપર બિરાજમાન થઈને નગરજનોને દર્શન આપવા માટે નીકળતી હોય છે. તો અંબાજીથી મારી સાથે સંવાદદાતા મહેન્દ્ર અગ્રવાલ જોડાઈ ચૂક્યા છે. મહેન્દ્ર, આજે મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે, અંબાજીમાં આજે કયા કાર્યક્રમો ખાસ રહેશે અને કેવી ત્યાં ઉજવણી થઈ રહી છે? અંબાજી મંદિરમાં હાલ જે છે એ મહાશક્તિ યજ્ઞનો પ્રારંભ થવા જઈ રહ્યો છે અને મોટી તૈયારીઓ અહીંયા કરી છે. અને અંબાજીમાં જે રીતે આપણે બતાવવા માંગીએ છીએ કે જે રીતે મોટા ભક્તો જે છે મહાશક્તિ યજ્ઞમાં જોડાયા છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આજે મંદિરના ચોકમાં પણ ઉમટ્યા છે અને મંદિરમાં દર્શન અર્થે ઉપડ્યા છે. અંબાજીમાં જે છે આજે માતાજીનો જે પ્રાગટ્ય ઉત્સવ છે તેને લઈને મહાશક્તિ યજ્ઞ યોજાઈ રહ્યો છે અને સાથે વિશાળ શોભા પણ લગભગ 2-3 કલાકમાં જે શોભા શરૂ થવાની છે. અને અંબાજીમાં જે હાથી ઉપર મા અંબા બેસી અને સમગ્ર નગરનું પરિભ્રમણ કરશે. જોકે આ જે પૂનમ જે છે આ પૂનમની જે છે સુખડી પૂનમ એટલા માટે માનવામાં આવે છે કે અહીંયા 100 કિલો સુખડી વેચવામાં આવે છે. સાથે શાકંભરી પૂનમ એટલે કે માતાજીનો અન્નકૂટ ધરાવવામાં આવે છે શાકભાજીનો, એટલે આ શાકંભરી પૂનમ પણ માનવામાં આવે છે. મોટી સંખ્યામાં વહેલી સવારથી અંબાજી મંદિરમાં ભક્તો ઉમટ્યા છે. મિતાલી જી, બિલકુલ આભાર માહિતી બદલ. તો મોટી સંખ્યામાં અત્યારે અંબાજી ખાતે ભક્તો ઉમટ્યા છે અને આજના દિવસે સુખડીનો ભોગ મા અંબાને ધરાવાય છે. મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે આજે. પોષ સુદ પૂર્ણિમાએ મા અંબા પ્રગટ થયાની માન્યતા છે. રંગોળી અને ફૂલોથી અંબાજીને શણગારવામાં આવ્યું છે. તો આજે પોષ સુદ પૂર્ણિમાએ મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના થવાની છે. તો અરવલ્લીના શામળાજી મંદિરમાં પૂજા અર્ચન થશે. શામળાજીની મૂર્તિના આજે વિશેષ શણગાર કરવામાં આવશે. સુવર્ણ અલંકાર અને સુંદર વાઘાથી શણગાર કરાયા છે. અરવલ્લીથી જે દ્રશ્યો સામે આવ્યા છે, મા અંબાના સુવર્ણ અલંકાર અને સુંદર વાઘાથી શણગાર કરવામાં આવ્યો છે. અરવલ્લીમાં પણ આજે પોષી પૂર્ણિમા નિમિત્તે વિશેષ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. શામળાજી મંદિરમાં આજે પૂજા અર્ચના થશે, કારણ કે આજે પોષી પૂર્ણિમા છે. પોષ સુદ પૂર્ણિમાએ વિશેષ પૂજા અર્ચના થતી હોય છે મંદિરોમાં. તો આજે પોષ સુદ પૂર્ણિમાના દિવસે અમદાવાદના મેમનગરમાં સ્વામિનારાયણ ગુરુકુલમાં ઋષિકુમારોએ માઘ સ્નાન કર્યું છે. શિયાળાની કડકડતી ઠંડીમાં માટલાના પાણીથી સ્નાન કરવાથી 12 મહિના સ્વસ્થ અને સારું રહે તેવી એક માન્યતા પ્રવર્તે છે. ત્યારે પોષી પૂર્ણિમાથી માઘ સ્નાન માટે ઉત્તમ માનવામાં આવે છે. પોષી પૂર્ણિમાથી લઈને મહા
માસની પૂર્ણિમા સુધી એક મહિનો વહેલી સવારે ઠંડા પાણીથી સ્નાન કરાશે. હવે આખો મહિનો સવારે 5 થી 5:30 દરમિયાન માઘ સ્નાન થશે. દર વર્ષે સ્વામિનારાયણ ગુરુકુલના વિદ્યાર્થીઓ અને દર્શનમ સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિકુમારો અને સંતો ગરમ પાણીની વ્યવસ્થા હોવા છતાં સ્વૈચ્છિક રીતે માઘ સ્નાન કરે છે. તો એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં હાર્ટ એટેકથી મોતના બનાવોમાં વધારો થયો છે. રાજકોટમાં 24 કલાકમાં હાર્ટ એટેકથી 5 લોકોના મોત નિપજ્યા છે. 22 થી 51 વર્ષ સુધીના વ્યક્તિના હાર્ટ એટેકથી મોત નિપજ્યા છે, જેમાં 22 વર્ષીય અજય સોલંકીના શનિવારના રોજ લગ્ન હતા અને તે પહેલા એટેકથી મોત નિપજ્યું છે. તો આસ્થા સોસાયટીમાં રહેતા 35 વર્ષીય સૂર્યદીપસિંહ જાડેજા, મણિનગરમાં રહેતા 46 વર્ષીય મહેન્દ્ર ચૌહાણ, બાબરિયા કોલોનીમાં રહેતા 51 વર્ષીય હંસાબા જાડેજા અને રાજકોટ જેલમાં બંધ અંજારના કેદી 55 વર્ષીય હરિ લોચાણીનું મોત નિપજ્યું છે. રાજ્યમાં હાર્ટ એટેકથી મોતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. રાજકોટમાં 24 કલાકમાં 5 લોકોના મોત નિપજ્યા છે. તો દિલ્હીમાં યોજાનાર પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતનો ટેબલો બનશે આકર્ષણનું કેન્દ્ર. ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખ સમાન ધોરડોનો ટેબલો પરેડમાં રજૂ કરાશે. આ ટેબલોમાં ધોરડોના ભૂંગા તરીકે ઓળખાતા ઘર, સ્થાનિક હસ્તકલા અને રોગાન કલા, રણોત્સવ, ટેન્ટ સિટી, યુનેસ્કોએ તાજેતરમાં જાહેર કરેલા ગુજરાતના અમૃત સાંસ્કૃતિક વારસા સમા ગરબાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ટેબલો થકી વિકસિત ભારતની પરિકલ્પનાને મૂર્તિમંત કરતા દેશ અને રાજ્યના સરહદી પ્રવાસનને દર્શાવવાનો પ્રયાસ કરાયો છે. તો જૂનાગઢમાં 26 જાન્યુઆરીની રાજ્યકક્ષાની ઉજવણી થવાની છે, ત્યારે વહીવટીતંત્ર તેમજ પોલીસ વિભાગ દ્વારા ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં જૂનાગઢ પોલીસ દ્વારા મશાલ પેટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300 થી વધુ પોલીસ કર્મચારીઓએ મશાલ દ્વારા અનેક કૃતિઓ રજૂ કરી હતી. 26 જાન્યુઆરીથી લઈને શહેરની વિવેકાનંદ સ્કૂલમાં પોલીસ દ્વારા કાર્યક્રમો કરવામાં આવ્યા છે, જેમાં મહિલા સશક્તિકરણ, મલખમ, બાઇક પર અલગ અલગ સ્ટન્ટ જેવા અનેક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ખાસ તો મશાલ પીટી દ્વારા ગુજરાત પોલીસ જય શ્રી રામ ફિટ ઇન્ડિયા આપણું જૂનાગઢ ગિરનારની મશાલ દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લોક સાહિત્યકાર રાજપા ગઢવીએ ડાયરો કરી દેશપ્રેમનો નશો કરે તેવી લાગણી વ્યક્ત કરી હતી. આવા નશા લાગી જાય કંઈક કરી બતાવવાના તો અદ્ભુત ભારત વર્ષમાં આપણે જોઈ શકીએ એમ. જે આપણે કહીએ ને કે રામ આવ્યા આમાં, એમનો ખરેખર ગુજરાત અને જૂનાગઢ પોલીસમાં એવા રામ આવ્યા કે યુવાધન જાગશે હવે, એને ખબર પડશે કે નશો કરવો હોય તો આવો કરી કે કરી બતાવી કોકને કે આપણા યુવાધન દીકરી દીકરાઓ શું કરી શકે. પ્રજા નજીક આવે અને આ આયોજનમાં અલગ અલગ ફિટ ઇન્ડિયાની મુવમેન્ટ સાથે સાથે નો ડ્રગ્સની થીમ અને લોકલ ગિરનાર અને ગુજરાત પોલીસના આ સમગ્ર કાર્યક્રમમાં એક અલગ પ્રકારે રજૂઆત થાય અને આગામી આ બંને કાર્યક્રમ છે 26 જાન્યુઆરીના સારી રીતે થાય આ પ્રકારે આજે મશાલ પીટીનું અહીંયા જૂનાગઢ ખાતે આયોજન કરવામાં આવેલું હતું.